હેલો એવરીવન, ધોરણ 12 આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર 5 વિકલન ચાલતું હતું. 18મો પાઠ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આની પહેલા 17મા પાઠ સુધીમાં વિકલનનો જે બીજો ઉપયોગ હતો, મહત્તમ અને લઘુત્તમ કિંમતોનું, એ આપણે કમ્પ્લીટ કર્યું, બરોબર છે? એની સાથે એના દાખલા પણ કમ્પ્લીટ કર્યા. આ પાઠની અંદર આપણે ઉપયોગ નંબર 3 શરૂ કરવાના છે, જે છે સીમાંત ખર્ચ અને સીમાંત આમદની. તો વિસ્તૃત માહિતી આપીશ તમને સીમાંત ખર્ચ અને સીમાંત આમદની વિશેની. મોસ્ટ ટાઈમ ઉપયોગ છે અને થોડોક લેન્ધી પણ છે, પણ સમજવા જેવો, તમારા કોમર્સની અંદર કામ આવે એવો આ ઉપયોગ છે, બરોબર છે? સીમાંત ખર્ચ અને સીમાંત આમદની. સીમાંત ખર્ચ અને સીમાંત આમદની સમજાવવી પહેલાં છે ને થોડીક બેઝિક માહિતી આપું. બુક મુજબ પણ બધું જોવાના છીએ, બુકની ડેફિનેશન જોશી, એને સમજશી, સૂત્રની તારવણી કરશે. પણ એની પહેલાં થોડીક માહિતી આપું કે કોઈ પણ કંપની હોય ને, કંપની ગમે એ વસ્તુની કંપની લઈ લ્યો, એના બે યુનિટ હોય, મેઇન બે યુનિટ હોય. એક પ્રોડક્શન યુનિટ હોય અને એક સેલિંગ યુનિટ હોય. ફોર એક્ઝામ્પલ હું ઉદાહરણ લઉં તો મોબાઈલ બનાવતી કંપની લઉં. મોબાઈલ બનાવતી કંપની છે એપલ. એપલ છે એ મસ્ત આઈફોન બનાવે છે, મને બહુ ગમે છે. તો આ એપલ છે એના મેઇન બે પાર્ટ હોય, એક પ્રોડક્શન યુનિટ હોય જે કેલિફોર્નિયામાં છે ફિલહાલ, અને બીજું છે ને સેલિંગ યુનિટ હોય. પ્રોડક્શન યુનિટની અંદર મોબાઈલ બને, સેલિંગ યુનિટની અંદર, બરોબર છે, એપલના સ્ટોર બનાવી, શોરૂમ બનાવી અને એ મોબાઈલ વેચે. તો પ્રોડક્શન યુનિટ છે ને એની અંદર વાતું કેવી આવતી હોય ખબર છે? ખર્ચાની વાતું આવતી હોય કે મોબાઈલ બનાવવા માટે ખર્ચો કેટલો થયો. જો સમજાવું તમને કે મોબાઈલ બનાવવા માટે છે ને પેલા જરૂરી હાર્ડવેર જોઈએ, ડિસ્પ્લે જોઈએ ને, બરોબર છે, માઇક્રોફોન જોઈએ ને, સાઉન્ડ જોઈએ ને, બધું ભેગું કરે, બરોબર છે, માચડો તૈયાર કરે, એપલનું હાર્ડવેર બનાવે, એની અંદર સોફ્ટવેર ઇન્સ્ટોલ કરે એપલનો, અને પછી બરોબર છે આખો ફોન તમને તૈયાર થઈ જાય, બરોબર છે, પછી એની વિશે થોડુંક રિસર્ચ કરે ને એવું કરે અને પછી ફોન માર્કેટમાં વેચવા માટે મૂકે, સેલિંગ યુનિટને આપે કે હવે આને વેચો તમે. તો પ્રોડક્શન યુનિટની વાત કરતો હોય તો પ્રોડક્શન યુનિટની અંદર વાતું કેવી ચાલતી હોય ખબર છે? એની અંદર ખર્ચાની વાતું ચાલતી હોય. માની લ્યો કે એપલ કંપનીએ 5 લાખ રૂપિયાનો ખર્ચો કરી અને એક દિવસની અંદર 100 મોબાઈલ બનાવ્યા. રેડી? 100 મોબાઈલ બનાવ્યા અથવા 10 મોબાઈલ બનાવ્યા એમ વાત કરું, બરોબર છે. એપલનું પ્રોડક્શન, બરોબર છે, આમ લિમિટેડ છે. એટલે માની લ્યો કે 5 લાખ રૂપિયાનો ખર્ચો કરીને 10 મોબાઈલ બનાવ્યા, 10 યુનિટ બનાવ્યા અથવા 10 એકમો બનાવ્યા એવું કહી શકું. તો આખા દિવસની અંદર ખર્ચો કેટલો કર્યો, બરોબર છે, 5 લાખ રૂપિયાનો કર્યો, અને મોબાઈલ કેટલા બન્યા, 10 મોબાઈલ બન્યા. તો સમજાવવાની ટ્રાય કરું કે એક મોબાઈલ કેટલાનો પૈડો કહેવાય. તો કે ભાઈ 5 લાખ રૂપિયાનો કુલ ખર્ચ કર્યો, બરોબર છે, અને મોબાઈલ કેટલા બન્યા, 10 મોબાઈલ બન્યા. મીંડું મીંડું ગયું, બરોબર છે, આ એકમ, દશક, 100, 1000 ને 10000, 50000 રૂપિયાનો એક મોબાઈલ પડ્યો. 50000 રૂપિયાનો ખર્ચ થયો શું કરવા માટે, એક મોબાઈલ બનાવવા માટે થઈને. તો આ 50000 રૂપિયા છે ને એ મારી, એ મારો સીમાંત ખર્ચ થયો. એપલ કંપનીનો જો હું સીઈઓ હોય તો મેં કોસ્ટિંગ કાઢ્યું કે ભાઈ એક મોબાઈલ બનાવવા માટેનો ખર્ચ કેટલો થયો, 50000 રૂપિયા. અને સિમ્પલ વાત છે ભાઈ, સિમ્પલ વાત એટલે હાવ હેલી વાત, કે 5 લાખ રૂપિયાનો હું ખર્ચો કરી અને 10 મોબાઈલ બનાવતો હોય તો સીમાના અંતે ખર્ચ, મતલબ કે સીમાંત ખર્ચ, માર્જિનલ કોસ્ટ, મેં એક મોબાઈલ પાછળ કેટલો ખર્ચો કર્યો, 50000 રૂપિયાનો ખર્ચો કર્યો એમ કહી શકું. એટલે એક મોબાઈલ મને 50000 રૂપિયાનો પડ્યો એવું કહી શકું, ઠીક છે? તો આ જે મળ્યું ને આ સીમાંત ખર્ચ મળ્યો, આ ટોટલ કોસ્ટ કહેવાય, કુલ ખર્ચો કંપનીએ કરેલો, કુલ ખર્ચો. આ 10 છે ને, 10 એને ઉત્પાદિત એકમો કહેવાય, એકમો એટલે યુનિટ, ઉત્પાદિત મોબાઈલ કહી શકું મારા કેસમાં, પણ આ 10 છે એ એકમો છે, ઉત્પાદિત એકમો કહેવામાં આવે, બનેલા મોબાઈલ, બરોબર, ગુજરાતીમાં. અને આ જે 50000 રૂપિયા જે મને મળ્યા ને આ સીમાંત ખર્ચ મળ્યો કહેવાય, સીમાના અંતે ખર્ચ. ભાઈ દી પૂરો થયો ને કેટલો ખર્ચો કર્યો એક મોબાઈલ દીઠ, તો એ બરોબર છે કેટલો, તો 50000 રૂપિયા. આ સીમાંત ખર્ચ કહેવાય, એને MC કહેવાય, માર્જિનલ કોસ્ટ, M4 માર્જિનલ કોસ્ટ એટલે ખર્ચો, માર્જિનલ એટલે સીમાંત અને કોસ્ટ એટલે ખર્ચ. આ 10 યુનિટ બન્યા ને એને હું X કહી દઉં છું, અને આ 5 લાખ રૂપિયા જે છે ને એ ટોટલ કોસ્ટ, કુલ કરેલો ખર્ચો કંપનીએ. 5 લાખ રૂપિયા આપ્યા હતા ને કીધું મોબાઈલ બનાવો, 10 મોબાઈલ બન્યા, 50000 રૂપિયાનો સીમાંત ખર્ચ આવ્યો. તો જોવો જોઈએ, શરૂઆત કરું છું, સીમાંત ખર્ચ કોને કહેવાય? બુકમાં કંઈક આવી વ્યાખ્યા આપેલી છે કે ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ
એટલે સીમાંત ખર્ચ. સમજાવવાની ટ્રાય કરું, ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ એટલે સીમાંત ખર્ચ. પાછા અહીંયા લાવો તો કે મને સીમાંત ખર્ચ મળ્યો કેવી રીતે, તો કે કુલ ખર્ચ કેટલો હતો 5 લાખ રૂપિયા, એને ભાંગા મેં શું કર્યું, 5 લાખ રૂપિયા એટલે આપણી ટોટલ કોસ્ટ હતી, એને ભાંગા શું કર્યું, તો કે ભાઈ ઉત્પાદિત એકમો લીધા, એકમો એટલે મોબાઈલ બનાવી, એને મેં ઇંગ્લિશમાં એક્સ કીધું, બરોબર છે. તો વ્યાખ્યા જોવો જોઈએ શું લખી છે બુકમાં, કે ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ ટોટલ કોસ્ટ એટલે જે મને મળે ને એ મને શું મળે, માર્જિનલ, બરોબર છે, માર્જિનલ કોસ્ટ મળે, એમસી મળે, બરોબર છે, માર્જિનલ કોસ્ટ મળે. તો આ જે મને મળ્યું ને ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ, બરોબર છે, એને માર્જિનલ કોસ્ટ કહેવાય, સીમાંત ખર્ચ કહેવાય. રેડી? તો જોવો જોઈએ, નોટેશન્સ લખું છું, જોવો તો, કે જો કુલ ખર્ચ એને હું શું કહું, ટીસી કહું, ટોટલ કોસ્ટ કહું, તથા ઉત્પાદિત એકમોની સંખ્યા, ઉત્પાદિત એકમોની સંખ્યા કેટલી હોય, એક્સ જેટલી હોય, તો સીમાંત ખર્ચ એટલે કે સીમાંતને માર્જિનલ કહેવાય અને કોસ્ટને ખર્ચ કહેવાય, ખર્ચને કોસ્ટ કહેવાય, તો એમસી બરાબર કુલ ખર્ચ ના છેદમાં ઉત્પાદિત એકમોની સંખ્યા, ઉત્પાદિત એકમોની સંખ્યા, અને એને ઇંગ્લિશમાં આમ દર્શાવાય, ટોટલ કોસ્ટને ટીસી કહેવાય, કુલ ખર્ચ, ઉત્પાદિત એકમોની સંખ્યાને એક્સ કીધું, અને આ એમસી બરોબર છે માર્જિનલ કોસ્ટ મને મળ્યો. તો આ માર્જિનલ કોસ્ટનું સૂત્ર શું કહેવાય એને વ્યાખ્યા પાછી સમજાવું, શું વ્યાખ્યા કહે છે, કે જોજો, ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ એટલે સીમાંત ખર્ચ, ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ એટલે સીમાંત ખર્ચ, પાછું ઉત્પાદિત એકમ દીઠ કુલ ખર્ચ એટલે સીમાંત ખર્ચ, ઠીક છે. તો આ સીમાંત ખર્ચની મેં વાત કરી, બરોબર છે, આ નોટ ડાઉન કરી લેજો, 3 જ પોઈન્ટ છે સીમાંત ખર્ચની વ્યાખ્યા. જો હું કુલ ખર્ચને ટીસી કહું, ટોટલ કોસ્ટ કહું, ઉત્પાદિત એકમોની સંખ્યાને એક્સ વડે દર્શાવું, તો મારો માર્જિનલ કોસ્ટ થશે, સીમાંત ખર્ચ થશે, એમસી બરાબર કુલ ખર્ચ છેદમાં ઉત્પાદિત એકમોની સંખ્યા, એટલે કે એમસી બરાબર ટીસી અપોન એક્સ. ઘણી વખત આને ટીસીની બદલે ખાલી સી અપોન એક્સ પણ કહેવામાં આવે, ટોટલ કોસ્ટ, ટોટલ કોસ્ટ, ટોટલ કોસ્ટની બદલે ખર્ચ ભાંગ્યા સંખ્યા, ટૂંકમાં, ઠીક છે. તો આ નોટ ડાઉન કરી લેજો. ચાલો હવે પેલા યુનિટની વાત કરી નાખી મેં, પ્રોડક્શન યુનિટની, બરોબર છે. મોબાઈલ બની ગયા, હવે માર્કેટમાં આવ્યા મોબાઈલ, એટલે સેલિંગ યુનિટ છે ને, સેલિંગ યુનિટ એ શું કરશે, મોબાઈલ વેચવાનું કામ કરશે. માની લ્યો કે એપલનો કોઈ એક સ્ટોર છે, આ 10 મોબાઈલ બનાવ્યા એને એપલ કંપનીએ, એને બરોબર છે એપલ કંપનીના સ્ટોરમાં વેચવા મૂક્યા, અને વેચ્યા 10-10 વેચાઈ ગયા, કંપનીને 6 લાખ રૂપિયા, આ સ્ટોરને 6 લાખ રૂપિયા મળ્યા, સ્ટોરને કેટલા રૂપિયા મળ્યા, 6 લાખ રૂપિયા મળ્યા. હવે સમજાવું છું, સીમાંત આમદની પેલા તો જોવો જોઈએ, વેચો ને વેચો, કોઈ પણ વસ્તુ વેચો ને એટલે ખીચામાં આવક થાય, તો આવક કેટલી થઈ, બરોબર છે, તો કે ભાઈ 6 લાખ રૂપિયાની આવક થઈ. રેડી? હવે સાંભળજો, સીમાંત આવક આ છે ને, આ ઈ ટી આર કહેવાય, ટોટલ રેવન્યુ, ઇંગ્લિશમાં આવકને રેવન્યુ કહેવાય, આવક કયો કે આમદની કયો, બે સામાન્યાર્થી શબ્દો છે. ટોટલ રેવન્યુ કુલ આવક કેટલી, 6 લાખ રૂપિયાની, બરોબર છે. હવે કેટલા મોબાઈલ વેચ્યા, આ એક્સ છે ને, આપણે 10 મોબાઈલ બન્યા હતા, બનીને આવ્યા, તો હું 11 તો મોબાઈલ વેચી ન શકું, 10-10 વેચાઈ ગયા, તો જેટલા બન્યા હતા એટલા વેચી નહીં ખાય, એક્સ બરાબર 10 એકમો. રેડી? 10 એકમો. આ એક્સ શું છે, તો કે વેચેલા એકમો છે, વેચેલા યુનિટ્સ છે, વેચેલા મોબાઈલ છે. તો મને કોઈ કહે કે ભાઈ માર્જિનલ રેવન્યુ કેટલી થાય આપણી, માર્જિનલ એટલે સીમાંત અને રેવન્યુ એટલે આવક, સીમાંત આવક કેટલી થાય, તો કે ભાઈ મને કોઈ એમ કહે કે ભાઈ એક મોબાઈલ કેટલામાં કુલ, બરોબર, કંપનીને 6 લાખ રૂપિયા મળ્યા, 10 મોબાઈલ વેચ્યા, તો એક મોબાઈલ કેટલામાં વેચ્યો હશે એને, તો સિમ્પલ ભાગાકાર છે ભાઈ, કે વેચેલા કુલ આવક કેટલી થઈ, તો કે 6 લાખ રૂપિયા થઈ.
કેટલા મોબાઈલ વેચ્યા? 10 મોબાઈલ વેચ્યા. મીંડું મીંડું ગયું, એકમ દશક 100,000 ને 10,000. 60,000 રૂપિયા જે મળ્યા ને એ મારી સીમાના અંતે આવક થઈ. સીમાના અંતે એટલે દી પૂરો થયો. 10,000 મોબાઈલ વેચ્યા, બરોબર છે, 6,00,000 રૂપિયાની આવક થઈ. એક મોબાઈલ 60,000 ગયો. સમજાય? તો આ એક મોબાઈલની જે કિંમત મળી ને મને, એ મારી સીમાંત આવક, સીમાના અંતે મને આવક મળી કહેવાય. ઠીક છે? તો આ નોટ ડાઉન કરી લઉં કેવી રીતે મળી મને. તો કે ભાઈ કુલ આવક હતી એને ભાંગા મેં વેચેલા એકમોની સંખ્યા. જોજો, અહીંયા પ્રોડક્શન યુનિટમાં બનાવવાની વાતું હોય, ઉત્પાદન કરવાની વાતું હોય, સેલિંગ યુનિટમાં વેચાણની વાતું હોય, એટલે અહીંયા એક્સ નો નોટેશન ફરે છે. એક્સ નું નોટેશન એટલે અહીંયા એક્સ છે ને એ બનાવેલા યુનિટ હતા, ઉત્પાદિત એકમો હતા. અહીંયા વેચેલા એકમો એક્સ. કુલ બરોબર છે આવક 6,00,000 રૂપિયા અને માર્જિનલ રેવન્યુ MR 60,000 રૂપિયા. તો જોવો જોઈએ, વ્યાખ્યા લખવાની ટ્રાય કરું, બરોબર છે, વ્યાખ્યા કંઈક આવી થશે. સાંભળજો, સમજજો કે વેચેલા એકમો દીઠ કુલ આવક એટલે સીમાંત આવક. વેચેલા એકમો દીઠ કુલ આવક એટલે સીમાંત આવક. જો કુલ આવક એને ટોટલ રેવન્યુ કહું, ઇંગ્લિશમાં ટી એટલે ટોટલ, આર એટલે રેવન્યુ, ટોટલ એટલે કુલ આવકને ઇંગ્લિશમાં રેવન્યુ કહેવાય. મેં લખ્યું છે આમદની કયો કે આવક કયો, બરોબર છે, એને ઇંગ્લિશમાં રેવન્યુ કહેવાય. જો કુલ આવક ટી આર હોય, બરોબર છે, તથા વેચેલા એકમોની સંખ્યા, વેચેલા એકમોની સંખ્યા કેટલી હોય, તો કે એક્સ જેટલી હોય, તો સીમાંત આમદની, સીમાંત આમદની માર્જિનલ રેવન્યુ કેટલી થશે? તો કે ભાઈ બરોબર છે, કુલ આમદની એટલે કે કુલ આવક, મેં શું કર્યું તું અહીંયા, કુલ આવક લીધી એને ભાંગા વેચેલા એકમો લખ્યા હતા. તો કુલ આમદની, કુલ આવક છેદમાં વેચેલા એકમોની સંખ્યા, એકમોની સંખ્યા. અને જોવો જોઈએ, હું આમ કહી શકું કે માર્જિનલ રેવન્યુ બરાબર શું થશે? તો કે કુલ આવકને ટોટલ રેવન્યુ કહું, વેચેલા એકમોની સંખ્યા એક્સ કહું, તો એમ આર બરાબર ટી આર અપોન એક્સ. આને ઘણી વાર ટોટલ આવક, કુલ આવક, કુલ આવક કરીને ખાલી આવક કહેવામાં આવે, આવકના છેદમાં વેચેલા એકમોની સંખ્યા ટૂંકમાં. ઠીક છે? તો આ મેં તમને, બરોબર છે, જોજો અહીંયા એક્સ છે, કોઈ મને આવકની વાતું કરતો હોય તો ત્યાં જરાય એવું ન બોલાય કે એક્સ બરાબર ઉત્પાદિત એકમોની સંખ્યા. અહીંયા ક્યાં સેલિંગ યુનિટમાં વેચવા બેહો, ત્યાં કંઈ ઉત્પાદન થોડી કરવાનું, એ વેચવાના હોય, તો એ વેચેલા એકમોની સંખ્યા થઈ. અને જ્યારે હું ખર્ચાની વાતું કરતો હોય ને, ખર્ચો, બરોબર છે, તો ખર્ચો પ્રોડક્શન યુનિટમાં આવે કંપનીના, તો પ્રોડક્શન યુનિટમાં વેચવાની વાત જ ના હોય. એટલે અહીંયા જે ઉત્પાદન થયું હોય ને એની અહીંયા એક્સ શું દર્શાવે છે, કે ઉત્પાદિત એકમોની સંખ્યા દર્શાવે છે. એટલે આ નોટ કરવા જેવું છે. ઠીક છે? તો આ માર્જિનલ કોસ્ટ અને માર્જિનલ રેવન્યુ એની થિયરી નોટ ડાઉન કરી લેજો. છેલ્લે મને બે સૂત્ર મળ્યા એ હાઈ ક્લાસના, બરોબર છે, હું નોટ ડાઉન કરી લઈશ, આસિયામાં નોટ ડાઉન કરી લેજો. ચાલો, સીમાંત ખર્ચ અને સીમાંત આમદની નોટ ડાઉન કરી લીધી મેં. વધારાની વાત છે ને આના માટે કહું, સીમાંત આમદની માટે, કે આમદની છે ને આવક એ વેચેલા એકમોની સંખ્યા ઉપર આધારિત હોય. એટલે આમ કહી શકું, આર ઇઝ પ્રપોઝનલ ટુ એક્સ, એટલે જે આવક છે એ તમારી કેના ઉપર આધારિત છે, બરોબર છે, એક્સ ઉપર, એટલે વેચેલા એકમોની સંખ્યા. હું આને છે ને એક્સ ને કોમન નામ આપી દઉં, એને એક્સ છે ને એક્સ એને વસ્તુની માંગ કહી દઉં, માંગ, એને ઇંગ્લિશમાં ડિમાન્ડ કહેવાય. સેલિંગ યુનિટમાં છે ને એક્સ નો મતલબ, બરોબર છે, માંગ, એક્સ એટલે માંગ, માંગ એટલે ડિમાન્ડ, કે વસ્તુની ડિમાન્ડ કેવી છે, જેટલી ડિમાન્ડ હોય એટલા તમે વેચો, એટલે એ તમારા માટે, બરોબર છે, આવકના યુનિટની અંદર, બરોબર છે, એ વસ્તુની આવક દર્શાવ, સોરી, વેચેલા એકમોની સંખ્યા દર્શાવશે. અને આમાં પણ એક્સ છે ને આ બે માટે કોમનલી, બરોબર છે, એક્સ ને હું માંગ કહી દઉં, ડિમાન્ડ કહી દઉં, એના વિશે આપણે આગળ, બરોબર છે, ચર્ચા કરવાના જ છીએ, પણ એક્સ ને માંગ કહી દઉં. એક્સ માંગ કીધી હોય એટલે આવક માટે, બરોબર છે, વેચેલા એકમોની સંખ્યા થઈ માંગ એટલે, અને
ખર્ચ માટે થઈને ઉત્પાદિત એકમોની સંખ્યા થઈ માંગ એટલે, બરોબર છે? તો ચાલો જી, એક્સ છે એ માંગ થઈ કહેવાય. હવે બીજી વાત કરું કે એ જે માંગ છે ને, માંગ ઈ છે ને, એ કોનું વિધેય હોય ખબર છે? પ્રાઇઝનું વિધેય હોય, બરોબર છે? એનું કારણ કહું તમને કે માંગ છે ને એ વસ્તુની કિંમતને આધારે, બરોબર છે, નક્કી થતી હોય કે ભાઈ કોઈ વસ્તુ સસ્તી અને સારી મળે. જોકે એવી દુનિયામાં વસ્તુ જ નથી જે વસ્તુ સસ્તી હોય સારી હોય જ નહીં, પણ અમુક વસ્તુની માંગ છે ને એની, બરોબર છે, કિંમતને આધીન નક્કી થાય છે. એટલે માંગ છે ને હું એમ કહી શકું કે એની કિંમતનું વિધેય છે. માંગ કોને આધારે નક્કી થાય? એની કિંમતને આધારે. ખાસ કરીને, બરોબર છે, જે ડેવલપિંગ કન્ટ્રી છે, વિકાસશીલ દેશો છે, એમાં સસ્તી વસ્તુ છે ને ગાયો ગા વેચાઈ જાય. આઈફોન, બરોબર છે, ઇન્ડિયાની અંદર પ્રમાણમાં ઓછા વેચાઈ જાય, પણ 10,000 રૂપિયાનો એમઆઈનો ફોન છે એ ગાયો ગા વેચાઈ જાય. કાં તો કે એની પ્રાઇસ ઓછી છે, બરોબર છે. પ્રાઇઝને આધારે માંગ નક્કી થાય છે. એટલે એક્સ છે એ માંગનું, સોરી, જે એક્સ છે માંગ છે એ કિંમતનું વિધેય છે એમ પણ કહી શકું. ઠીક છે, તો આ નોટ ડાઉન કરી લેજો. જ્યાં એક્સ છે અને હું માંગ કહી દઉં છું, બરોબર છે, અને ઈ માંગ છે, બરોબર, આવક છે એ માંગના પ્રપોર્શનલમાં હોય. આનો મતલબ એવો થાય આવક છે એ માંગ ઉપર આધારિત છે. ઠીક છે, નોટ ડાઉન કરી લે. ચાલો તો દાખલા શરૂ કરીએ. દાખલામાં, બરોબર છે, આ ક્લાસના બે સૂત્રની જરૂર પડવાની છે જે મેં તૈયાર છે, બરોબર છે. કે ભાઈ પહેલું તો મેં તૈયાર કે સીમાંત ખર્ચ, પેલું સીમાંત ખર્ચનું સૂત્ર તૈયાર, એ કંઈક આવું છે. સીમાંત ખર્ચ માટેનું સૂત્ર, જેને માર્જિનલ, એમ ફોર માર્જિનલ સીમાંત, અને સી ફોર કોસ્ટ ખર્ચ, એનું સૂત્ર સી અપોન એક્સ તૈયાર મેં, જ્યાં સી છે એ, બરોબર, શું છે, કુલ ખર્ચ છે, અને એક્સ છે શું છે, ઉત્પાદિત એકમોની સંખ્યા, એને કોમનલી હું માંગ કહી દઉં છું. એક્સ છે એ માંગ છે આપણે, અને છેલ્લે સીમાંત આમદની અથવા સીમાંત આવક, જે કયો એ સીમાંત આમદનીનું સૂત્ર તૈયાર. તો માર્જિનલ રેવન્યુ કહેવાય. માર્જિનલ એટલે સીમાંત અને રેવન્યુ એટલે આમદની. શું? તો કે રેવન્યુના છેદમાં એક્સ, જ્યાં રેવન્યુ એટલે કુલ આવક, એક્સ એટલે ઉત્પાદિત, શું, એક્સ એટલે વેચેલા એકમોની સંખ્યા, જ્યાં અહીંયા એક્સ છે એ ઉત્પાદિત એકમોની સંખ્યા દર્શાવે છે, અને અહીંયા એક્સ છે એ, બરોબર છે, વેચેલા એકમોની સંખ્યા દર્શાવે છે. ડિફરન્સ તમને રકમમાંથી જ ખબર પડી જશે કે વાતું કયા યુનિટની કરે છે. ચાલો જી, રકમ જોઉં છું. બધા વ્યવહારુ પ્રકારના દાખલા છે, કેમ કે આ ઉપયોગ છે, વિકલનનો ઉપયોગ, અને ઉપયોગ હંમેશા વ્યવહારમાં થાય. તો જોવો જી, સ્ટાર્ટ કરું છું અહીંયાથી. એક્ઝામ્પલ ટી મને આપ્યો છે, ઉદાહરણનો દાખલો, કે એક વસ્તુના એક્સ એકમોના ઉત્પાદનના ખર્ચનું વિધેય, એટલે ખર્ચનું સમીકરણ આપ્યું છે. આન્સર અહીંયાથી ચાલુ થશે કે મને સી એટલે કોસ્ટ, કોસ્ટનું એક સમીકરણ આપ્યું છે. નોટ ડાઉન કરી લો, પછી વાતું કરીએ. 5x² + 6x + 2000 છે સી અપોન એક્સ, બરોબર છે, જ્યાં સી શું દર્શાવે છે, કુલ ખર્ચ દર્શાવે છે, એક્સ છે ઉત્પાદક એકમોની સંખ્યા દર્શાવે છે. મારે સીમાંત ખર્ચ શોધવાનો છે. તો જુઓ જી, હું સ્ટાર્ટ કરું કે સાહેબ સીમાંત ખર્ચ ગોતવા માટે મારે ગણતરી કરવી પડે ને, ઓલું તેલું ને આંતે ને, પણ વિકલનની મદદથી સીમાંત ખર્ચ કેવી રીતે મળે જોતા રહેજો. અહીંયાથી સ્ટાર્ટ કરું છું કે આ જે સી બરાબર 5x² + 6x + 2000 જે મને આપેલું છે ને, આનું બંને બાજુ એક્સ પ્રત્યે વિકલન કરું, એક્સ પ્રત્યે વિકલન અને એક્સ પ્રત્યે વિકલન. આવું મેં શું કરવા કર્યું ને એ છેલ્લે ખોલ દઈશ, બરોબર છે. જોવો જોઈએ, આ થઈ જશે, ઇટ ઇઝ ડી સી બાય ડી એક્સ બરાબર. આની વાતું કરીએ, વિકલન આને મળે, આને મળે, આને મળે. હવે તો પૂરું થવા આવ્યું એટલે આવડે વિકલન કરતા. 5 અચળ છે, x² નું વિકલન 2x થાય, પ્લસ 6 અચળ છે, 12 પૂરીએ, એક્સનું એક્સ પ્રત્યે વિકલન 1 થાય, પ્લસ 2000 નું વિકલન 0 થાય. તો આ થશે 5 × 2 = 10x પ્લસ 6 × 1 = 6 પ્લસ 0 લખતા નથી. આ શું મળ્યું મને? ડીસી બાય ડી એક્સ મળ્યું. શું મળ્યું? ડીસી બાય ડી એક્સ, ડીસી બાય ડી એક્સ, સી બાય એક્સ, સી બાય એક્સ. તો હમણાં વાત કરી કે સી બાય એક્સ, ભાઈ જો તો સી ના છેદમાં એક્સ, એ જોવો જોઈએ, સી ના છેદમાં એક્સ એટલે એ શું થયું કહેવાય આપણું? એમસી. એમસી એટલે માર્જિનલ કોસ્ટ, સીમાંત ખર્ચ. એમસી સી ના છેદમાં એક્સ એટલે હું આના ડીસી બાય ડી એક્સ એટલે આ નાનકડો ખર્ચો અને નાનકડા એકમોની ઉત્પાદન કર્યું હોય ને, જો મોટો મોટા
બરોબર છે, મોટો ખર્ચો કર્યો હોય, 5 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો અને 100 યુનિટ બનાવ્યા હોય, આપણે બરોબર નાનકડી ઇન્ડસ્ટ્રી છે, મારી ઘરની બરોબર છે ફોન બનાવવાની કંપની હોય, તો હું 50,000 રૂપિયાનો ખર્ચો કરું ને એની અંદર બરોબર છે 50,000 રૂપિયાની અંદર શું કરું તો 5 મોબાઈલ બનાવું. સમજ આવે ને? તો કે નાનકડો ખર્ચો ને નાનકડા ઉત્પાદિત એકમો હોય ને તો એને ડીસી બાય ડીએક્સ વડે દર્શાવવાનું, પણ થયું તો સી બાય એક્સ ને, અને સી બાય એક્સ ને શું કહેવામાં આવે? સીમાંત ખર્ચ કહેવામાં આવે. તો આ મને સીમાંત ખર્ચનું સમીકરણ મળ્યું. સમજાણું કે નહીં હાઈ ક્લાસ? હવે આ સીમાંત ખર્ચનું સમીકરણ જે મને મળ્યું છે, આમાં મને શું કીધું કે ભાઈ સીમાંત ખર્ચ શોધવાનું કીધું. ક્યારે? જ્યારે 50 એકમો શું હોય, ઉત્પાદન 50 એકમો થયું હોય ત્યારે, 50 એકમો બને ત્યારે. તો અહીંયા જોવોજી આ 50 શું દર્શાવે છે? ઉત્પાદિત થયેલા એકમોની સંખ્યા. તો જોવોજી અહીંથી સ્ટાર કરીને લખાય કે જ્યારે ઉત્પાદિત એકમો, ઉત્પાદિત એકમો કેટલા હોય, તો કે x બરાબર 50 હોય ત્યારે, તો કે ભાઈ મને આ જે મળ્યું હતું ને સીમાંત ખર્ચનું સમીકરણ મળ્યું હતું, પણ ટોટલ સીમાંત ખર્ચ જોતો હોય ક્યારે, જ્યારે એક્સ ની વેલ્યુ 50 હોય ત્યારે. તો મારે કાંઈ નથી કરવાનું, અહીંયા 10 ગુણ્યા એક્સ ની બદલે 50 મૂકી દેવાના છે, પ્લસ 6. જો હજી 50 ગુણ્યા 10 એટલે 500 વત્તા 6 એટલે 506 રૂપિયા થયા. ભાઈ ખર્ચ છે ને, ખર્ચ ખર્ચો રૂપિયામાં હોય, બરોબર છે? સેની વાતું કરીએ છીએ? સીમાંત ખર્ચ, બરોબર છે? સીમાંત ખર્ચ, માફ કરજો, સીમાંત ખર્ચની વાતું કરીએ છીએ. સીમાંત ખર્ચ 506 રૂપિયા થયો, બરોબર છે? ખર્ચો રૂપિયામાં હોય, સીમાંત ખર્ચ 506 રૂપિયા થયો. ક્યારે થયો? એક્સ બરાબર 50 હોય ત્યારે. સમજાય છે? તો અહીંયા દાખલો પૂરો થાય છે. ધીસ ઇઝ યોર ફાઇનલ આન્સર. આનું અર્થઘટન પણ કરીને દઉં તમને. જોજો હવે તમને બધું સમજાશે કે મને ખર્ચનું સમીકરણ આપ્યું હોય એનું એક્સ પ્રત્યે વિકલન કરું. એટલે જોવો જોઈએ, ખર્ચના સમીકરણનું એક્સ પ્રત્યે વિકલન કરું તો ડીસી બાય ડીએક્સ બની જાય, સીમાંત ખર્ચ મને મળે. તો કોઈ મને પૂછે કે વિકલનની મદદથી સીમાંત ખર્ચ કેમ મળે, તો એને કહું કે ભાઈ સીમાંત ખર્ચ બરાબર વિકલન માટે થઈને ડીસી બાય ડીએક્સ. સમજાય? કે કોસ્ટનું ખર્ચના સમીકરણનું એક્સ પ્રત્યે વિકલન કરું એટલે મને ઈ શું આપે, ડાયરેક્ટલી બરોબર છે સીમાંત ખર્ચ આપે, સીમાંત ખર્ચનું સમીકરણ આપે. સીમાંત ખર્ચના સમીકરણમાં તમે બનેલા એકમો મૂકી દો એટલે મને ઈ એકમો માટે થઈને બરોબર છે કોસ્ટ મળે. હવે જોવો જોઈએ, 50 એકમો બરોબર છે મેં ઉત્પાદન કરી નાખ્યા એટલે હવે મને ખબર પડે 51મો જો મારે ઉત્પાદન કરવું હોય ને, 50ની માથે હજી એક ઉત્પાદન કરવું હોય ને, તો મારે કેટલા રૂપિયાનો ખર્ચ કરવો પડે? 506 રૂપિયાનો ખર્ચ કરવો પડે. 50 થઈ ગયા છે, 50 એકમો બનાવવા માટે થઈને બરોબર છે, એક એકમનો ભાવ મને 506 રૂપિયા મળ્યો, તો મારે 51મો બનાવવો હોય બરોબર છે તો મારે 506 રૂપિયા પાછા નાખવાના, 52મો એકમ બનાવવો હોય 506 રૂપિયા પાછા નાખવાના. તમને સમજાય ને? તો આમ લખી શકાય કે અહીં આમ આની ઉપરથી મને પૂછ્યું નથી, એમ કે શોધો અને તેનું અર્થઘટન કરો. તો અર્થઘટન આટલું થયું કે ભાઈ કંપનીની અંદર આમ 51મો એકમ બનાવવા માટે રૂપિયા 506નો ખર્ચ થશે. આ છે સીમાંત ખર્ચની થિયરી. સમજાણું તમને? નોટ ડાઉન કરી લેજો. તો આજ માટે આટલું રાખીએ, બરોબર છે? આજની મારી ફેક્ટ છે. આજે ફેક્ટ ને એક આઈ ક્લાસ સ્ટોરી કહું, ઘણા દિવસથી અમે નથી કીધી, બરોબર છે? તો તમારા માટે આ થઈને સ્ટોરી સ્ટોરી કંઈક આવી છે. આ સ્ટોરી એવી છે, ચકીન ચકાની વાર્તા નથી, તમને કંઈક સમજવા મળે, શીખવા મળે, મને તમને લાગુ પડે એવી કંઈક સ્ટોરી છે. ધ્યાનથી સાંભળજો, મજા આવે એવું છે. કે એક રાજ્ય હતું ને, રાજ્ય નાનકડું પ્રદેશ, એની ઉપર આક્રમણ થયું, દુશ્મન દેશો એની ઉપર આક્રમણ કર્યું. તો એ રાજ્યનો રાજા હતો ને, બરોબર છે, હળવે હળવે સામેવાળો દુશ્મન છે ને એ શક્તિશાળી હતો, પ્રબળ હતો. તો જે રાજ્ય ઉપર આક્રમણ થયું ને, એની જે પબ્લિક હતી ને, એને એના રાજાએ આદેશ કર્યો કે ભાઈ આપણા હવે સૈનિકો ખૂટી ગયા છે, શસ્ત્રો બરોબર છે બધા નકામા થઈ ગયા છે, હવે કામ કરો બરોબર છે, તમે જેટલા વૈદા છો ને એટલા તમારો જીવ બચાવી અને આ રાજ્ય છોડીને જતા રહ્યો. આપણા રાજ્યની અંદર બરોબર છે એક ટનલ છે, ગુફા છે, એક છુપો રસ્તો છે, એમાંથી તમે નીકળી જાઓ અને બીજા રાજ્યમાં જઈને તમારી જિંદગી નવેસરથી શરૂ કરો, આપણે આ મલક હારી જશું એમ. તો પ્રજાએ કીધું કંઈ વાંધો નહીં, બરોબર છે, અને પ્રજા બરોબર છે નીકળી અને એ ગુફામાંથી બરોબર છે જવા નીકળી. હવે જેમ જેમ અંદર જતા ગયા ને એમ ગાઢ અંધારું થતું ગયું એમ.
કેમ કે ગુફા છે, અંદર લાઈટ જેવું તો કાંઈ હોય નહીં. હકીકતે છે ને, ગુફામાં ચાલવા માટે મશાલની જરૂર પડે સાથે, પણ આ લોકો તો યુદ્ધ કરીને આવ્યા હતા એટલે હાથમાં મશાલ નહોતી, હાથમાં ભાલા હતા. તો ગયા બરોબર છે, અંદર હાલતા ગયા તો આટલું ઘોર અંધારું થવા માંડ્યું ને કે આંખું ખુલ્લી છે કે બંધ કઈ ખબર જ ના પડે એમ. તો એમ આગળ જતા ગયા. હવે જેટલા વધ્યા હતા ને, એમાં બે પ્રકારના માણસો આખી જિંદગીમાં તમને બરોબર છે બે પ્રકારના માણસો જોવા મળે. એક તો સારા માણસો હોય ને એક તો ખરાબ માણસો હોય. લેટ ઇટ બી કે થોડુંક સુધારીને બોલું, સારા સ્વભાવવાળા માણસો અથવા સારા વિચારવાળા માણસો અને ખરાબ વિચારવાળા માણસો, આપણે એવા બે પાર્ટ પાડીએ. તો એ ગ્રુપ ચાલ્યું જતું હતું ને, એમાં આવા બધી જગ્યાએ હોય એવા બે પ્રકારના માણસો હતા, સારા વિચારવાળા અને ખરાબ વિચારવાળા માણસો. તો થયું શું કે જેમ જેમ આગળ વધતા ગયા, અંધારું હતું, જેમ જેમ આગળ વધતા ગયા ને એમ આગળ જેટલા માણસો ચાલતા ગયા ચાલતા હતા ને, એમાં બધાને પગમાં કાંકરા ખૂંચવા માંડ્યા, તીક્ષ્ણ અણીવાળા કાંકરા. એમ કાંકરો ખૂંચે તો લોહીની ધાર થાય એવા કાંકરા. તો એ કાંકરા ખૂંચવા માંડ્યા ને, તો જે સારા વિચારવાળા માણસો હતા ને એને વિચાર આવ્યો, સારા વિચારવાળા માણસો એને સારો વિચાર આવે કે આ કાંકરા બરોબર છે, મને પગમાં લઈ ગયા છે ને મને દુઃખ થયું, તો મારી પાછળ મારા જ રાજ્યના બરોબર છે પ્રજા આવે છે, મારા જ રાજ્યના માણસો આવે છે, તો લાવ નહીં ઉપાડી લઉં કે મને લઈ ગયા તો બીજાને તો ન લાગે. તો એને એ કાંકરા ઉપાડવાનું ચાલુ કર્યું. હવે ઉપાડીને પાછા ક્યાંય નાખી શકે એમય નહોતા, બધી બાજુ અંધારું હતું, નહીં નાખીને કોકને લાગી જાય. તો એ કાંકરા ઉપાડવા માંડ્યા, ભેગા કરવા માંડ્યા. જેમ કાંકરા ભેગા થાય પછી એને એના ખીચામાં નાખવાના કાંકરા ચાલુ કર્યા બરોબર છે. અને એમ કરતા કરતા પછી આગળ વધ્યા, અને એ જ ગ્રુપની અંદર છે ને પાછા બીજા ઓલા ખરાબ વિચારવાળા માણસો હતા બરોબર છે, કોમનલી મારા ને તમારા જેવા. એને શું કે ભાઈ, એને કાંકરા લાગતા હતા, પણ એને કાંકરા લાગે ને એટલે એને વિચાર આવ્યો બરોબર છે કે ભાઈ મારે કઈ નથી કરવું, મને લાગ્યો કાંકરો બરોબર છે એટલે મારી પાછળ આવે એને લાગવો જોઈએ. એમ કાંકરો લાગે તો કેવું દુઃખ થાય એને ખબર પડવી જોઈએ ને, રેડી. તો એને એમને એમ રહેવા દીધું, એને કાંઈ ન કર્યું, મને લાગ્યા બીજાને લાગવા જોઈએ એમ કરીને આગળ વધ્યા. હવે આગળ વધતા જતા હતા આવી રીતે આમાં બરોબર છે, સારા વિચારવાળા માણસો એ કાંકરા ભેગા કરતા જતા હતા, ખીચામાં મૂકતા જતા હતા જેથી પાછળ વાળાને લાગે નહીં, ને ખરાબ વિચારવાળા દોડ્યા જતા હતા. ગુફા પૂરી થઈ, ટનલ પૂરી થઈ, અને પછી ગુફાને પેક કરી દીધી, કેમ કે વાહે ઓલા લશ્કર વાળા હતા એ આવી ન કે ને, એટલે ગુફાને પથ્થરથી પેક કરી દીધી અને બહાર નીકળ્યા. બધા હતાશ હતા, કેમ કે હવે એનું જે ઘર બહાર ને રાજ્ય ને સંપત્તિ ને ખેતર ને વાડી ને બધું હતું ને મિલકત એની, એ તો ઓલા રાજ્યમાં બધી બરોબર છે લઈ લીધી હતી, એટલે હવે એને જિંદગી બરોબર છે હવે કોકની ત્યાં આશરો લઈને અથવા માગી ભીખીને કે ભિખારી જેવી જિંદગી જીવવાની હતી. પછી ઓલા જે સારા વિચાર વાળા માણસો હતા ને એના ખીચા વજન વાળા થઈ ગયા હતા કાંકરા ભેગા કરી કરી. તો એને એમ થયું કે લાવવા કાંકરા બરોબર છે કાઢી અને હવે નાખી દઉં, હવે તો નાખી શકું એમ છું. તો ખીચામાંથી હાથ બરોબર છે લઈ અને કાંકરા કાઢ્યા ને જોયું ને આમ ખોબો લઈને બરોબર છે જોયું તો 24 કેરેટ ડાયમંડ ના હીરા હતા. એ કાંકરા એટલે બીજું કઈ નહીં, 24 કેરેટ ડાયમંડ ના હીરા હતા, ઠીક છે. અને ખરાબ વિચાર વાળા જે માણસો હતા ને માથું કુટી કુટીને મરી ગયા એ હીરા જોઈને. પાછું જ જઈ શકે એમ નતું, ઓલા વાહે પડ્યા હતા બરોબર છે કાંકરા વીણવા. તો સ્ટોરી અહીંયા પૂરી થઈ બરોબર છે, પણ શીખવા શું મળ્યું? આમાં શીખવા ઘણું બધું મળ્યું. જોવો જોઈએ એને જેને હીરા આવી ગયા બરોબર છે, હવે નવી મિલકત લઈ, નવું ખેતર લઈ, નવી વાડી લઈ, નવું ઘર લઈ અને મસ્ત જિંદગી જીવશે. અને ઓલાઉને એઝ ઇટ ઇઝ બરોબર એ માથું કુટી કુટીને મરી જવાના, હવે એને ભિખારી જેવી જિંદગી જીવવાની રહી. તો શીખવા આટલું મળ્યું, એક સારો વિચાર, ઓનલી વન ગુડ વાઇબ, એક સારો વિચાર બરોબર છે, એક સારો વિચાર બરોબર તમારી આખી પાછળની જિંદગી બદલી શકે એમ. ખાલી એક સારો વિચાર લઈને આવવાની જરૂર છે આપણે, રેડી. એક મસ્ત મેં લખેલું વાક્ય પણ છે અને આ સ્ટોરીને સંલગ્ન છે. એ આવું કંઈક છે તમારા માટે કે મેં કિસી સે બહેતર કરું, ક્યાં ફરક પડતા હૈ, હું કોકનાથી સારું કરવા જાઉં શું ફેર પડે. મેં કિસી સે બહેતર કરું, ક્યાં ફરક પડતા હૈ, મેં કિસી કા બહેતર કરું, બહોત ફરક પડતા હૈ, હું કોકનું સારું કરું બહુ સારો એવો ફેર પડશે, ઠીક છે. તો આજ માટે આટલું રાખીએ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ ધેન ધેટ્સ ઇટ, થેન્ક યુ.